આગામી 3 કલાક દરમિયાન મધ્ય ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે। 40-50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાવાની શક્યતા છે। અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્ર સહિત દીવ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે।